નકર કુણ તન જોણ છે રે। નમસ્કાર મિત્રો, હું છું દશરથ વાલ્મીકી। મિત્રો, તમે હાલ વિડીયો જોયો તે વિડીયો બનાવવા માટે એક એપ્લિકેશનની જરૂર પડશે જેનું નામ છે કાઇન માસ્ટર। તો ચાલો મિત્રો વિડીયો જોઈએ। તે પહેલાં મિત્રો ઇન્સ્ટાગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરજો મિત્રો। અહીંયા ગોલ ચક્ર ઉપર ક્લિક કરીશું, પછી અહીંયાથી 16 જેમ 9 રેશિયો સિલેક્ટ કરી લઈશું। અહીંયાથી મીડિયા પર જઈને મિત્રો બેકગ્રાઉન્ડ એક સિલેક્ટ કરી લઈશું, આપણે બ્લેક। અહીં જેટલું રાખવું હોય તમારે વિડીયો બનાવવો હોય તેટલું આપણે આની લેન્થ ખીંચી લઈશું। અહીંયાથી મિત્રો લેયર ઉપર જઈને મીડિયામાંથી ત્યાં આપણે એક ફોટો સિલેક્ટ કરી લઈશું। આ પણ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી લઈશ, ત્યાંથી ડાઉનલોડ કરી લેજો મિત્રો। આની પણ લેન્થ અહીંયા સુધી લાવી દઈશું મિત્રો। અહીંયાથી સર્કલ ખીંચી લઈશું આપણે, ઓકે કરી દઈશું। આની પણ લેન્થ અહીંયા સુધી લઈ લઈશું મિત્રો। અહીંયા ફોટાને થોડુંક ઝૂમ કરી લઈશું। અહીંયાથી મિત્રો આપણે એક પીએનજી ફોટો લઈ લઈશું, તે પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી મિત્રો ડાઉનલોડ કરી લેજો। અહીંયા એડજસ્ટ કરી લેવાનું મિત્રો, અને અહીંયાથી પછી આની લેન્થ પણ આગળ અહીંયા ખીંચી લેવાની। અહીંયાથી હું એક નામ લઈ લઉં છું મિત્રો। મિત્રો, આ સ્ટાઇલિશ ફોન્ટ માટે મેં એક વિડીયો બનાવેલો છે, તે આઈ બટનમાં હું આપી દઈશ, તે જોઈ લેજો મિત્રો। અહીંયાથી મિત્રો એક બેકગ્રાઉન્ડ ઇફેક્ટ આપણે લઈશું, તે પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાં ડાઉનલોડ કરી લેજો મિત્રો। અહીંયા ફૂલ સ્ક્રીન કરી દઈશું। અહીંયાથી બ્લેન્ડિંગમાં જઈને મિત્રો મલ્ટીપ્લે કરી દઈશું। અહીંયાથી હું બીજું નામ લઈ લઉં છું। અહીંયાથી આની લેન્થ પણ અહીંયા સુધી ખીંચી લેવાની। અહીંયાથી હું એક બીજું બેકગ્રાઉન્ડ લઈ લઉં છું, તે મિત્રો પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાં પણ તમે ડાઉનલોડ કરી લેજો। અહીંયાથી મિત્રો ક્રોપ કરી દઈશું આપણે। અહીંયા ઓકે કરી દઈશું। અહીંયાથી ક્લિક કરીને મિત્રો અહીંયા બ્લેન્ડિંગમાં જઈને મલ્ટીપ્લે કરી દઈશું।
મિત્રો અહીંયાથી આપણે અહીંયા અવાજ બંધ કરી દઈશું. જે બેકગ્રાઉન્ડ લીધા છે તેના સોરી. અહીંયાથી મિત્રો એક સોંગ લઈશું, પણ મારું વિડીયોમાં સોંગ છે એટલે હું અહીંથી સોંગ લઉં છું. તો હું અહીંયા મિત્રો અહીંયાથી મિત્રો અને ક્લિક કરીને મિત્રો અહીંયાથી એક્સ્ટ્રેક્ટ ઓડિયો એમાં ક્લિક કરી દઈશું અને મિત્રો પછી આને આ ઇફેક્ટને આપણે ડિલીટ મારી દઈશું. તો મિત્રો અહીંયા દેખી શકો છો આપણો ઓડિયો થઈ જશે સિલેક્ટ. આ મિત્રો જે ગીત છે ત્યાં સુધી આપણે બેકગ્રાઉન્ડ વધારાના ભાગને કટિંગ કરી દઈશું. સોરી. મિત્રો અહીંયાનું ડુપ્લિકેટ કરીને મિત્રો અહીંયાથી આપણે અહીંયા સ્ક્રોલ કરી લઈશું. મિત્રો અહીંયાથી આપણે બીજું બેકગ્રાઉન્ડ લઈ લઈશું. તે પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તેને પણ ડાઉનલોડ કરી લેજો મિત્રો. તો અહીંયા ફૂલ સ્ક્રીન કરી દઈશું અને અહીંયાથી બ્લેન્ડિંગમાં જઈને સ્ક્રીન કરી દઈશું મિત્રો. અને અહીંયા લાઈનને 50 કરી દઈશું. મિત્રો આપણો સ્ટેટસ બની ગયું છે. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અહીંયાથી મિત્રો ડાઉનલોડ કરી લેવાનો વિડીયો.